शन्नो मित्रस्य वरुणः शन्नो भवत्वर्यमा शन्न इन्द्रो बृहस्पतिः शन्नो विष्णुरुक्रमः नमो ब्रह्मणे नमस्ते वायो त्वमेव प्रत्यक्षं ब्रह्मासि त्वमेव प्रत्यक्षं ब्रह्म वदिष्यामि ऋतं वदिष्यामि सत्यं वदिष्यामि तन्मामवद् तद्वक्तारमवद् अवतु माम् अवतु वक्तारम् शान्ति शान्ति शान्तिः ॐ सहनावतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै निःश्वसितं वेदाः यो वेदेभ्योऽखिलं जगत् निर्ममे तमहं वन्दे विद्यातीर्थमहेश्वरम् अप्रखाना मंगलाचरण थी विद्यारण्य स्वामी पोतानो ग्रंथ जीवन मुक्ति विवेक नो प्रारंभ में करेलो छे। आ जीवन मुक्ति विवेक ना अध्ययन नो बीजु सत्र छे। आ ग्रंथ में मुख्यत्वे पांच प्रकरणों छे के पांच अध्याय छे।
जीवन मुक्ति प्रमाण पहला अध्याय वासना क्षय मनोनाश स्वरूप सिद्धि प्रयोजन एंड विद्वत संन्यास आगे पांच प्रकरण आमाश मुख्यत्व ग्रंथकार आ ग्रंथ में जीवन मुक्ति निरूपण करे से जीवन नेव मुक्त है जो जीवंत से त्यारे जो मुक्त से और महापुरुष ने जीवन मुक्त कहवाये समझ मुक्त से तो ग्रंथकार पोते कहसे क्या कर्तृत्व भोक्तृत्व आ प्रकार ख्याल जो मनुष्य पोता ने विषय सेवे से जे ख्याल के हूँ करता छु भोगता छु जे बदा अनर्थ अर्थात बदा दुख नु कारण से आ ख्याल अज्ञान में जन्मेला से अने ज्ञान द्वारा आ ख्याल माथी भ्रम माथी मुक्ति मेळावे अने पोतानो जे वास्तविक स्वरूप छे आ प्रकारनो ख्याल मनुष्य जारे पोताने वडे सेवी रह्यो छे के हुं दुखी छु के सुखी छु अज्ञानी छु मरते छु आ प्रकारना ख्याल के भ्रम जारे मनुष्य पोताने विषे सेवी रह्यो छे त्यारे पण वास्तवमां ए नित्य मुक्त छे आत्मा नित्य मुक्त छे એટલાજ માટે જીવન મુક્તિ સંભવિત છે આપણે જીવંત હોઈએ આ દેહમાં જીવી રહ્યા હોય ત્યારે પણ મુક્ત ક્યારે હોઈ શકે જો આ દેહ એ બંધનનું કારણ ન હોય તો દેહ જ જો બંધનનું કારણ હોત જન્મ મૃત્યુ બંધનનું કારણ હોત આ વ્યવહાર બંધનનું કારણ હોત કર્મ કરવું એ બંધનનું કારણ હોત तो ज्यां सुधी आपणे जीवंत छे त्यां सुधी देहथी मुक्त न होई शकीए कर्मथी मुक्त न होई शकीए व्यवहारथी मुक्त न होई शकीए एटले बीजी जीवन मुक्ति समवेत न बने आ जीवन मुक्ति ए वेदांत शास्त्रनो अत्यंत अगत्यनो सिद्धांत छे कि मनुष्य जीवंत होय त्यारे ज मुक्त छे आत्मा अर्थात हूँ नित्य मुक्त है हूँ अर्थ समझवाना है हूँ जे अर्थ में अत्यार आप समझे ये अर्थ में मुक्त न थे अत्यार मारी जातना हूँ करता भोक्ता मानता हो सुखी दुखी मानता हो जन्म मृत्यु ने अधीन मानता हो अर्थात मर्त मानता हो अज्ञानी मानता हो परतंत्र मानता हो तो ये आत्मा क्यारे मुक्त ना थी सके जो परतंत्रता आत्म स्वभाव हो तो क्यारे परतंत्र वस्तु मुक्त थई न सके कारण के क्यारे पण वस्तुना स्वभावमां परिवर्तन न थाय नहीं स्वभावनाम व्यावर्ते कोई पदार्थ के वस्तु क्यारे पण पोताना स्वभावने त्यागी न सके मुक्त न थई सके अग्नि हमेशा गरम ज रहे अने बरफ ठंडो ज रहे स्वभाव छे પણ આ જળ ઠંડુ છે છતાં પણ કોઈ કૃત્રિમ કારણથી અગ્નિના સંયોગથી ગરમ જણાતો હોય તો જળ જ્યારે ગરમ જણાય છે ત્યારે પણ ગરમીનો સ્વભાવ નથી ત્યારે પણ ઠંડી જ એનો સ્વભાવ છે એ ગરમી તો આગંતુક છે અગ્નિ જેવા કોઈ તત્વના સંયોગને કારણે ગરમી જેવા આગંતુક છે જે આગંતુક છે એ દૂર થઈ શકે જે સ્વાભાવિક છે એ દૂર ના થઈ શકે तो मनुष्य जे बंधन नो परतंत्रता नो अनुभव करी रह्यो छे ये आगंतुक छे के स्वाभाविक छे स्वाभाविक अर्थात स्वभाव थी आत्मा परतंत्र होत आत्ममर्यादित होत तो पछी क्यारे पण आपणे स्वतंत्र के अमर्यादित के अनंत बनावी न सके तो पछी अनंत बनवानी के स्वतंत्र बनवानी आपणी झिंकना क्यारे पूरी न थाय મનુષ્ય જન્મ્યો ત્યારથી જ ઝીંખના લઈને જન્મ્યો છે કે મારે સ્વતંત્ર થવું છે પરતંત્રતા પરવશતા કોઈને સ્વીકારી નથી દુઃખ કોઈને પણ સ્વીકારી નથી મૂર્ખતા કોઈને સ્વીકારી નથી આ રીતે આ પરતંત્રતા દુઃખ મૃત્યુ કોઈને સ્વીકારી નથી અપવાદરૂપ હોત તો વાત જુદી છે તો આ નિયમનો ભંગ થઈ ગયો હોત
કોઈ કેવો મળ્યો હતો આપણને કે નાના મન તો આનંદ છે કે હું મરવાનો છું, કે હું દુઃખી છું, કે હું પરતંત્ર, એનો આનંદ છે એવો આનંદ વ્યક્ત કરનારા અનુભવનારા કોઈક નીકળ્યા હોત તો આ નિયમનો એક અપવાદ થાય એવો કોઈ હોય ના શકે. તેથી એક તો મનુષ્યને આ પરતંત્રતા વિશે, મૃત્યુ વિશે, દુઃખ વિશે, મૂર્ખતા વિશે વિરોધ છે, અસ્વીકાર છે. અને બીજું મુક્તિની કે સ્વતંત્રતાના સુખનો જ્ઞાનનો જે સ્વાભાવિક અને પ્રેમ છે, ઝંખના છે, એ પણ બતાવે છે કે મૃત્યુ કે જ્ઞાન કે દુઃખ એ આત્માનો સ્વભાવ ન હોય શકે. જો હોત તો આપણને એનો વિરોધ ન હોત. કોઈ વસ્તુને પોતાના સ્વભાવનો વિરોધ નથી હોતો. એટલે અગ્નિને ગરમ હોવાનો કોઈ વિરોધ નથી, કે બરફને ઠંડા હોવાનો વિરોધ નથી, એ સ્વસ્થ છે. અગ્નિ ગરમીથી સ્વસ્થ છે, બરફ ઠંડીથી સ્વસ્થ છે. અંતે તો હું દુઃખથી સ્વસ્થ હોત તો વાંધો નથી, પણ નથી. આમ દુઃખનો વિરોધ, મૃત્યુનો વિરોધ, અજ્ઞાન કે મૂર્ખાતાનો વિરોધ, પરતંત્રતાનો વિરોધ, એ જ બતાવે છે કે એ મારો સ્વભાવ નથી. એટલે વેદાંત શાસ્ત્ર કહે છે અહમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મ છું, આત્મા બ્રહ્મ છે, પૂર્ણ છે, પૂર્ણમેવ અવશિષ્યતે, પૂર્ણતા જ વાસ્તવિકતા છે. અત્યારે જ આ દેહમાં છે ત્યારે પણ આત્મા નિત્ય મુક્ત જ છે. એ હોવાના કારણે આપણે ખરેખર કોઈ મુક્તતા પ્રાપ્ત કરવાની નથી. જે મુક્તતા આપણો સ્વભાવ જ છે એને માત્ર આપણે માલિક જ બનવાનું છે. આપણે જે છે એને માલિક બનવાનું છે. અજ્ઞાનને કારણે જે છે એ પણ જાણે ગુમાવી દીધું એવું લાગે છે. અજ્ઞાનને કારણે જે છે તેને વંચિત હોઈએ એવી જાતની એવો અનુભવ કરીએ છીએ. તો જ્ઞાનથી જે છે તેને માત્ર માલિક બનવાનું છે. અને તેથી આ જીવન મુક્તિનું એકમાત્ર સાધન છે, મુક્તિનું એકમાત્ર સાધન છે જ્ઞાન. કારણ કે બંધનનું એકમાત્ર કારણ છે અજ્ઞાન. તો અજ્ઞાન ના અહીંયા અજ્ઞાન અને એમાં જન્મેલા ભ્રમ એ જ માત્ર બંધનનું કારણ છે. અને તેથી અજ્ઞાન જે સર્વ ભ્રમ દૂર કરે છે એ મુક્તિનું એકમાત્ર સાધન છે. વિદ્યતે હૃદય ગ્રંથિ, છિદ્યંતે સર્વ સંશયા, ક્ષીયંતે ચાસ્ય કર્માણિ, તસ્મિન દૃષ્ટે પરાવરે. આ ગ્રંથમાં અન્યત્ર આ મંત્ર વારંવાર ટાંકવામાં આવતો હોય છે. તસ્મિન પરાવરે દૃષ્ટે, એ પર અને અવરના, કે જે પર પણ જેની દ્રષ્ટિ અવર છે એવું પરમ બ્રહ્મ. પર એટલે હિરણ ગર્ભ, પણ જેની દ્રષ્ટિ અવર કે ઉતરતું છે એવો એવો પરમાત્મા કે પરમ બ્રહ્મ. તસ્મિન દૃષ્ટે એ પરમ બ્રહ્મના આત્મરૂપે દર્શન થાય ત્યારે ભિંજતે હૃદય ગ્રંથિ, આ હૃદયની બધી જ ગ્રંથિઓ અહંકાર મમકાર વગેરે સર્વ ગ્રંથિઓ ભેગાઈ જાય છે. છિદ્યંતે સર્વ સંશયા, કોઈ પ્રકારનો સંશય રહેતો નથી, કોઈ વિષયમાં કશો સંશય રહેતો નથી. કારણ કે એક જ તત્વ છે અને તે છે પરમ બ્રહ્મ. આત્મા એ માત્ર એક તત્વ છે. એટલે મારી જાતને બ્રહ્મરૂપે જોવો એટલે બધી વસ્તુને બ્રહ્મરૂપે જોવું, બધી વસ્તુને આત્મરૂપે જોવી, એમાં કોઈ ભ્રમ નથી રહેતા, એમાં કોઈ સંશય નથી રહેતા. ક્યાં સાંભળો તો આત્મા હોતો હશે? હિરણ્ય કશ્યપ પૂછે પ્રહલાદને કે આ સાંભળામાં તારો ભગવાન છે અહીંયા? તો કે હા, એને કોઈ સંશય નથી. સર્વત્ર જેને બ્રહ્મ દર્શને કોઈ સંશય નથી કે થાંભલા પણ એ કોઈ પરમ બ્રહ્મનો વિરોધી નથી. આપણો બ્રહ્મ એટલે અમુક જ પ્રકારનો હોવો જોઈએ, ભગવાન અમુક જ રીતનો હોવો જોઈએ? તો કે નહીં, જે છે ભગવાન છે, કોઈ પ્રકારનો સંશય નથી. આ વ્યવહારિક સંશયની વાત નથી કરતા કે આ ચા છે કોફી છે, એ સંશય કોઈ સંસાર નથી. જે સંશય સંસાર દુઃખ જન્માવે એવો કોઈ સંશય નથી રહેતો. રોજબરોજમાં સંશય હોય કે શું છે ભાઈ, આ ખાંડ છે કે સ્પ્લેન્ડર છે, બનાવ્યું છે,
संशय नहीं करना चाहिए आपने, ये संशय संसार उत्पन्न करना चाहिए, दुख उत्पन्न करना चाहिए। हम भड़े तो दुख उत्पन्न था कि मने हूं आप क्या, हूं भड़े हूं विषय कोई ग्रंथि जन्मे कि आम आपे ने मना हूं आपे ने मारो तिरस्कार थयो हूं तिरस्कार नहीं है जो ये आत्मा विषय नो भ्रम दुख जन्मावे। बाकी जे संशय दुख जन्मा तो आत्मा विषय ना संशय, तत्व विषय ना संशय, ये कोई रहता ना थे जे छे भगवान छे, भगवान केवो छे नहीं, भगवान आओ छे नहीं, जे छे ये भगवान छे। क्षीयन्ते चास्य कर्माणि, कर्मणा कोई बंधन रहता ना थे, पछी संचित कर्म आगामी कर्म प्रारब्ध कर्म कर्म नु एटला नु बंधन थी कि कर्म बंधन करनार नथी, कर्तृत्व बंधन करनार छे। हूँ कर्म करू छू ए प्रकार अभिमान ने कर्तृत्व कहवा आवे छे, ए कर्तृत्व बंधन करनार छे। ए न होय तो पछी भूतकाल नु भविष्य नु के वर्तमान नु कोई कर्म बंधन करनार नथी। आर्त मनुष्य बधी ज ग्रंथिओ माथी, बधा कॉम्प्लेक्सेस माथी, बधी ग्रंथिओ माथी, बधा प्रकारना भयम माथी, बधा प्रकारना खोटा ख्याल माथी, પોતાના વિશેના અને જગત વિશેના બધા પ્રકારના ખ્યાલથી મુક્ત થઈ જાય છે। આ બધા પોતાના વિશેના ખ્યાલો, જગત વિશેના ખ્યાલો જ અનેક પ્રકારની આપણામાં અનેક ગુંગળામણ ઉત્પન્ન કરનાર છે, બંધનની લાગણી ઉત્પન્ન કરનાર હોય કશી વસ્તુ તો કોઈ સંજોગો નથી, કોઈ વ્યવહાર નથી, બીજું કશું જ નથી, માત્ર મારા વિશેનો જે ખ્યાલ છે કે ખ્યાલો એ જ મારામાં એક અભિજાતનું બંધન કે ગુંગામણ ઉત્પન્ન કરે છે। એમાંથી મનુષ્ય હંમેશા મુક્ત થઈ જાય અને આમશે જીવન મુક્તિ જીવંત છે ત્યારે જ મુક્ત, કારણ કે આ દેહનું હવાપણું જો બંધન કરતો હોત તો પછી આત્મા મુક્ત થઈ ના શકે। આ દેહ છે અર્થાત દેહની બધી મર્યાદાઓ હોવા છતાં પણ મુક્ત, આ દેહ ની ઇન્દ્રિયો ની મન ની બુદ્ધિ ની ઉપાધિ ની બધી મર્યાદાઓ હોવા છતાં મુક્તિ। દુનિયા જેવી છે તેવી ભલે રે, સ્વામી કહે કે હજી એનો કોઈ પ્રશ્ન ઉકેલ્યો નથી, નોકરી નથી મળી, એની સાસુ જે ઘરમાં હાજર ને હાજર જ છે, એની પત્ની જે છે તે જ છે, એનો નોકર જે છે તે જ છે, વગેરે બધા પ્રશ્નો એવા ને એવા જ છે, વારંવાર શરદી થઈ જતી હોય, વારંવાર આ થઈ, બધું એવું ને એવું છે। ટૂંકમાં આવી કોઈ પરિસ્થિતિ બદલાય ના હોય છતાં પણ મુક્ત છે, છતાં પણ માણસ સુખી હોય શકે, એ બતાવે છે કે માણસના સુખનો આધાર કશી વસ્તુનો હોવા કે ન હોવા પર નથી। એવું હોવાને કારણે મનુષ્ય જે સ્વતંત્ર છે, આત્મા સ્વતંત્ર છે, તેથી જીવન મુક્તિ। એટલે આ વેદાંત શાસ્ત્ર એક જ એવું શાસ્ત્ર છે જે આપણને મુક્તિ આ જીવંત છે ત્યારે જ આપણને મુક્તિ નું વચન નથી આપતું, પરંતુ મુક્તિ નું માર્ગ દર્શાવે છે। બાકી બધા લોકો મર્યા પછીની વાત કરે છે, કોઈ ધામમાં જવું, કોઈ લોકમાં જવું, અહીં જવું, ત્યાં જવું, એ ખોટું છે, આપણું નથી કહેતા, એ ખોટું છે, એને ક્રમ મુક્તિ કહેવામાં આવે છે। આપણા ઉપર આપણા શાસ્ત્રમાં વેદમાં બ્રહ્મલોક, એટલે જો આ દેહમાં છીએ ત્યારે જ આપણે મુક્તિ પ્રાપ્ત ન થાય કોઈ પ્રતિબંધકોને કારણે, તો શક્ય છે કે આ સાધકને બ્રહ્મલોકમાં મૃત્યુ પછી બ્રહ્મલોકમાં સ્થાન મળે, ત્યાં પછી બ્રહ્માજી પાસે ઉપદેશ પ્રાપ્ત કરીને પછી બ્રહ્માજીની સાથે આ જગતનો જયારે અંત આવે ત્યારે મુક્ત થઈ જાય। તે બ્રહ્મલોકેશુ પરાંતકાલે પરામૃતા પરિમુચ્યંતિ સર્વે, અને કર્મ મુક્તિ અને વિદેહ મુક્તિ કહેવામાં આવી, તો આ ગ્રંથમાં આ વસ્તુને વિદેહ મુક્તિ કહે છે। વિદેહ મુક્તિ શું? દેહ ગયા, દેહ છોડ્યા પછીની મુક્તિ। આમ તો વિદેહ મુક્તિ શબ્દ શેના માટે વાપરવામાં આવે છે? વિદેહ મુક્તિ એટલે કે દેહ ન હોય ત્યારે પણ મુક્તિ। જે સાધક જીવન મુક્ત છે, જીવન છે ત્યારે મુક્ત છે,
ये विदेह मुक्त एटला मळे छे के एने फरी देह ग्रहण करवानो नथी। तो विदेह मुक्ति नो सामान्य अर्थ तो फरी देह ग्रहण करवानी जरूरियात नथी, मुक्ति वो करवामां आवे छे। तो विदेह मुक्ति नो बीजो अर्थ एवो पण करवामां आवे के आ देह ना त्याग कर्या पछी थती मुक्ति, जेम के ब्रह्मलोकमां એટલા ગ્રંથમાં કહેવામાં આવ્યું કે બે પ્રકારના સંન્યાસ છે, વિવિદિશા સંન્યાસ અને વિદ્વત સંન્યાસ। તો આ ગ્રંથ જેમાં પાંચ પ્રકરણો છે, અધ્યાયો છે, એનો પહેલો જ અધ્યાય છે માં તો ગ્રંથકાર પહેલા જીવન મુક્તિ છે, જીવન મુક્તિ પ્રમાણ પ્રકરણ। પ્રમાણ એટલે કે એને માટેના આપણી પાસે પુરાવા છે। મૂળ પ્રશ્ન એ છે કે જીવન મુક્તિની વસ્તુ તમે તમારી કલ્પના છે કે વસ્તુ શાસ્ત્રમાં છે? શું શાસ્ત્રમાં જીવન મુક્તિ કે નિરૂપણ છે કે તમારી પોતાની કલ્પના છે? ઘણા લોકો એમ માને છે કે આ વેદાંત લોકોની કલ્પના છે, જીવન મુક્તિ હોય જ ના શકે। જ્યાં સુધી દેહ છે કે વ્યવહાર છે ત્યાં સુધી મુક્તિ હોય જ ના શકે એવું માનનારા લોકો છે। એટલા માટે પહેલા અધ્યાયની અંદર ગ્રંથકાર સિદ્ધ કરે છે, અનેક બધા પુરાવાઓ રજૂ કરે છે। ક્યાંથી રજૂ કરે છે? શાસ્ત્રમાંથી, શ્રુતિ સ્મૃતિ અને પુરાણ। શ્રુતિ એટલે કે વેદ, સ્મૃતિ એટલે વેદ પર છાયેલા ગ્રંથો જેમ કે રામાયણ મહાભારત અને અનેક મનુસ્મૃતિ વગેરે બીજા સ્મૃતિ ગ્રંથો, અને પુરાણો એટલે કે શ્રીમદ ભાગવતમ વગેરે અનેક પુરાણો। શ્રુતિ સ્મૃતિ અને પુરાણ આ ત્રણેય માંથી ગ્રંથકાર આપણને પુરાવો ટાંકે છે કે ભાઈ હા જીવન મુક્તિ છે। એકવાર આપણા મનમાં એ વસ્તુની ખાતરી થઈ જાય, જીવન મુક્તિ વિવેક ગ્રંથનો અધ્યયન આપણે શરૂ કરીએ અને મનમાં શંકા હોય કે જીવન મુક્તિ છે કે નહીં, ભાઈ જીવન મુક્તિ હોવા વિશે જો શંકા હોય તો એની લાંબી ચોડી ચર્ચાઓ શંકાનો કીડો તમને રહી જાય ને, પહેલા નક્કી તો કરો જીવન મુક્તિ છે કે નહીં। તો ભગવાનની વાત કરો, ઈશ્વરની ચર્ચા કરો, ઈશ્વર છે એ તો પહેલા નક્કી કરવું પડે ને, કિમી હા કિંમ કાય કોણ કે ઈશ્વર છે, કોણે જગતનું સર્જન કર્યું, સામાન્ય સર્જન કર્યું, એમ કરીને ઈશ્વરનો હોવા વિશે જે મનમાં શંકા હોય કે વિરોધ હોય તો ઈશ્વરનો મહિમા ગાતો હોય એ મહિમામાં આપણને રસ ના લઈ શકીએ કે એ વર્ણન આપણને ઉપકારક ના હોય। તે રીતે જીવન મુક્તિની ચર્ચા આપણને તો જ ઉપકારક બને જયારે પહેલા આપણા મનમાં આ પ્રકારનો નિશ્ચય થઈ ગયો હોય કે જીવન મુક્તિ છે અને એ જ જીવનનો ધ્યેય છે। વેદાંત શાસ્ત્ર કહે છે કે જીવન મુક્તિ છે અને જીવન મુક્તિ જ જીવનનો ધ્યેય છે। આ ધ્યેય જ્યાં સુધી સિદ્ધ ના થાય ત્યાં સુધી આ જીવાત્માએ જન્મ લેવા જ પડશે। એક વિદેહ મુક્તિની વાત કરો, એક ક્રમ મુક્તિની વાત કર, વિદેહ મુક્તિ કહો, ક્રમ મુક્તિ કહો કે બ્રહ્મલોકમાં બ્રહ્માજી પાસેથી ઉપદેશ પ્રાપ્ત કરે મુક્ત થવું, એવું છે ખરું, પણ કોઈ એને માટે પ્લાનિંગ કરતું નથી। ના ના સ્વામી, મને જીવન મુક્ત રસ, હું તો બ્રહ્મલોકમાં જઈને મુક્તિ મેળવીશ, એવી યોજના કોઈ કરે નહીં। એટલે જીવન મુક્તિ જ જીવનનો ધ્યેય હોવું જોઈએ, આ જીવન મુક્તિ એ જીવન મનુષ્ય જીવનનો ધ્યેય છે। કારણ કે મનુષ્ય એક જ વસ્તુ માત્ર ઈચ્છે છે, બીજું ઈચ્છતો જ નથી। મનુષ્યને પ્રાણી માત્ર ને મુક્તિ માં જ રાખે છે, જ્યાં મુક્તિ છે ત્યાં જ સુખ છે, જ્યાં બંધન છે ત્યાં દુઃખ જ છે। એમ આપણે બહુ મહેનત કરવી પડે મારે બંધન જેવું નથી, હું ઠંડીમાં ધ્રુજી રહ્યો છું, ગરમીમાં અસ્વસ્થ બની ગયો છું, ભૂખથી પીડાઈ રહ્યો છું, મારું અપમાન થઈ રહ્યું, આમની કશી વસ્તુ આપણને દુઃખ ઉત્પન્ન કરવાનો નિયમ નથી, આ તો બધું હોય
દુઃખ નું કે બંધન નું કારણ તો માત્ર અજ્ઞાન જ છે, જે મારામાં હું પરતંત્ર છું, અસહાય છું, એ પ્રકાર ખ્યાલ ઉત્પન્ન કરે. આમ ભૂખ નું દુઃખ એ તો જાણે શરીર ના સ્તરે છે, મારામાં અસહાય તો ઉત્પન્ન કરે. ક્યારે આવો કેવો જોનો, મારે કેવું ભૂખ્યા રહેવાળ્યું સ્વામીજી, આખો દિવસ મને કોઈ ખાવાનું જ ના આપ્યું, મારો ભાવે ના પૂછ્યો, એ વધારે દુઃખ. એટલે ભૂખ ના દુઃખ કરતા એ વધારે દુઃખ આપનાર છે. આ રીતે જો પરતંત્રતા જ્યાં છે ત્યાં દુઃખ છે, સ્વતંત્રતા સુખ છે. સર્વમ પરવશમ દુઃખમ, સર્વમ આત્મવશમ સુખમ. આ પરવશતાને જ દુઃખ કહેવામાં આવ્યું અને સ્વતંત્રતાને સુખ કહેવામાં આવ્યું. માણસ સ્વતંત્ર સુખ ઈચ્છે છે, સ્વતંત્રતા ઈચ્છે છે. એકમાત્ર ઈચ્છા લઈને જન્મ્યો છે મનુષ્ય. બધી ઈચ્છાની પાછળ એક જ ઈચ્છા છે, સુખ ની, સ્વતંત્રતા ની, મુક્તિ ની. એટલા જ માટે એ જ માત્ર જીવનું ધ્યેય હોય શકે. પૂજ્ય સ્વામી પ્રશ્ન પૂછે કે ભાઈ મનુષ્ય જીવનનું પ્રયોજન શું, શું સ્વર્ગ એ પ્રયોજન છે કે મરી જવું એ પ્રયોજન? એ તો સ્વર્ગ તો એ પ્રયત્ન ઉભું કરવામાં આવે છે. આપણે જન્મ્યા ત્યારે સ્વર્ગ વર્ગ કશું જાણતા નતા, પણ જન્મ્યા ત્યારે પણ સ્વતંત્રતા જાણીએ છીએ. બાળક જન્મ્યું ત્યારથી દુઃખ તો જાણે, દુઃખ તો ટાળો ઈચ્છે જ છે, સુખ જ ઈચ્છે છે. પરાધીનતા ટાળવા ઈચ્છે છે, સ્વાધીનતા જ ઈચ્છે છે. એના માટે કોઈ કેળવણીની જરૂર નથી. આ સ્વર્ગ તો કેળવણીમાંથી આવેલી વસ્તુ છે. જન્મ્યા ત્યારે સ્વર્ગને કોણ જાણે છે, આ કર્મને કોણ જાણે છે, એવું આપણે કહેવામાં આવે. એ પ્રકારના ધ્યેય તો ઉત્પન્ન કરવામાં આવે તો એન્જિનિયર થાય, ડોક્ટર થાય, ને પેલું થાય, ને ફરણ થાય, તો બાળકને કે કરીને એનો ઉત્પન્ન, તો પછી પેલું સ્કૂલમાં જાય ને કામ પાંચે ને પાંચ લાખ બધું કરે ને કરે ને. પણ ઘણી વાર શું થાય, આપણે બાળકને કે કરી તો એન્જિનિયર થશે, તારો મોટો ભાઈ કેવો છે, નાનો ફલાણો ભાઈ કેવો છે, તારો કાકાનો દીકરો કેવો છે, એને લસન નથી મળતો. કારણ કે ડોક્ટર અને સુખ એવું જ એક સમીકરણ થાય ને, તો એ માણસ ડોક્ટર બનવા ઈચ્છે, ખાલી ડોક્ટર બનવાના ઈચ્છે. આપણો આ પ્રકારનું સમીકરણ જન્મે કે એન્જિનિયર બરોબર સુખ, એન્જિનિયર બરોબર સ્વતંત્રતા, એન્જિનિયર બરોબર મુક્તિ, તો હું એન્જિનિયર થવા ઈચ્છું. એટલે કોઈ માણસ ડોક્ટર થવા કરતા ડોક્ટર નથી થતો. દરેક સુખી થવા માટે સ્વતંત્ર સુખ તો હું લઈને આવ્યો છું, કે એની સમજ લઈને આવ્યો છું. સુખની, સ્વતંત્રતાની, મુક્તિની સમજ લઈને આવ્યો છે. એ મને કોઈ એ વિશે કહેવું પડે નથી કે તો સુખી તમે દુઃખી ના થઈશ, એ કહેવાની જરૂર નથી. એ જરૂર હોત તો સ્વામીજીના કહેવા પ્રમાણે ઇટ વુડ બી મેન્યુફેક્ચરિંગ ડિફેક્ટ. એટલે કે મને કહેવાની જરૂર પડી હોત કે તારે સુખી થવું જોઈએ, દુઃખ દુઃખી ન થવું જોઈએ, તને સ્વતંત્રતા ગમવી જોઈએ, પરતંત્રતા ન ગમવી જોઈએ, એવું મને કહેવાની જરૂર હોત, એનો અર્થ એવો થયો કે કેવા કેટલા લોકો મળી આવે જે પરતંત્રતામાં સુખી હોત, એવું હોય નહીં. એટલે કે અમુક પ્રકારની સભાનતા લઈને જન્મ્યા છે આપણે, એ પ્રકારની કોન્શિયસનેસ સભાનતા લઈને જન્મ્યા છે. પછી દુનિયા શું કરે ખબર છે, આપણું આપણનું આપણું નિયંત્રણ કરવા માટે એ સુખની સાથે બી એ સમીકરણ ઉમેરે કે જો મા બાપની સેવા કરીશ તો આમ થશે, માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ વગેરે, એમ કરીને સુખ કે સ્વતંત્રતાના સમીકરણ ઉભા કરે, એમ કરીને પેલી સેવા કરાવવામાં કરે છે. ટૂંકમાં એ કરાવવાની રીત છે. ખરેખર તો આપણે બાળક પાસે કશું કરાવવા ઈચ્છતા તો મનમાં સમીકરણ ઉભું કરવું જોઈએ કે આનું નામ સુખ કે આનું નામ સ્વતંત્ર, બાકી આપણા કહેવાથી કઈ કરે એવું નથી, આપણે કઈ માનતો નથી. પણ એને આ પ્રકારની માન્યતા ઉભી થઈ એટલે જાતે જ સેલ્ફ મોટિવેટ જાતે જ કરશે. એટલે આપણે તો જન્મ્યા ત્યારથી એક જ વસ્તુની ઝંખલાઈને જન્મ્યા છે, સ્વર્ગની ઝંખલાઈને કોઈ જન્મ નથી. કે કોઈને ઘર બાર એ ઝંખલા તો પછી એ તો
कल्टिवेटेड डिजायर सो वी यू नो स्वीकार मूल्य एक स्वाभाविक मूल्य स्वतंत्रता मूल्य स्वाभाविक आ धन संपत्ति सत्ता प्रतिष्ठा के पे बदा ये तो स्वीकार मूल्य आगंतक मूल्य अपना मन में समीकरण बेसी गया है कि धन संपत्ति बराबर सुख इतना माने मूल्य बनी गया बाकी आ धन संपत्ति के कोई स्वर्ग गमे तो हो ब्रह्मलोक हो एमने पोता मूल्य नहीं एना समीकरण ने कारण एनु अर्थ सुख एटले मूल्यवान बनया खरेखर तो एक वस्तु मूल्यवान है सुख कहो कि स्वतंत्रता कहो एक मुक्ति मात्र मूल्यवान बीजू कशु मूल्यवान नहीं એટલા માટે એક જ ધ્યેય હોય શકે જે આપણે લઈને જન્મ્યા છે જે સ્વભાવને લઈને જન્મે એ ધ્યેય હોય શકે ને એટલે વેદાંત આપણા સ્વભાવને સ્પર્શ કરે કે માણસ સ્વાભાવિક ઝંખના છે એ પૂરી થાય તો જ એનું જીવન સફળ થયું કહેવાય નહીં તો ના થાય તો જેટલે અંશે એની આ સ્વાભાવિક ઝંખના પૂર્ણ થાય જેટલે અંશે મનુષ્ય સ્વતંત્રતા પ્રાપ્ત કરે એટલે અંશે સફળ થાય सौथी प्रेक्टिकल जो कोई शिक्षण हो तो व्यवहार जो कोई शिक्षण हो जीवन ने स्पर्श करना शिक्षण हो तो वेदांत कारण के अपना जीवन में मूलभूत सत्य है मूलभूत सत्य पर चालना उपदेश पछी तमे ब्रेन वॉश करो स्वर्ग की बातों करो पछी तमने स्वर्ग बहुत जात जात वर्णन करो ए प्रकार आकर्षण उत्पन्न करो पी ते तो त्या तू आम कर वेदांत कोई आकर्षण उत्पन्न करतु नहीं तारा हृदय में केम सिद्ध करो ए जीवन मुक्त दरेक दरेक मनुष्य प्रत्येक क्षण मुक्ति छेरेला है हूँ मरिया पीछे मुक्त थव ये झंखना नहीं हम मैं मुक्त थवे एट्ला जीवन मुक्ति एज खरेखर तो वास्तविक अर्थ में मनुष्य जीवन ध्येय हो सके मात्र वेदांत शास्त्र आ ध्येय निरूपण करे ध्येय प्राप्त करना साधन निरूपण करे आग कहते प्रमाण मुक्ति झंखना त्यारे जाए जो मुक्ति स्वभाव होने स्वभाव से आप मुक्त हो छता जो बंधन अनुभव करता हो तो ये बंधन अज्ञान ने कारण होते अज्ञान दूर करो ज्ञान से एज आ मुक्ति नु एकमात्र साधन हो सके तो पी आ कर्म वगैरह स्थान कर तो जरूर स्थान है अग्नि ज्ञान अपने त्यार थे जयरे अपने अंतःकरण निर्मल हो शुद्ध हो समाधम वगैरह अपने आंतरिक संपत्ति प्राप्त हो तो ज्ञान जन्मे मन निर्माण करने अपना अंतःकरण मन व्यक्तित्व निर्माण करने घड़वा कहवा संस्कृत करने संस्कृत शुद्ध यतंतो योगिनश्चेनम पश्यन्त्यात्मन्यवस्थितम् यतंतोऽपि कृतात्मानः नैनं पश्यन्ति अचेतसः अकृतात्मानः असंस्कृतात्मानः जीवन अंतर्गत संस्कृत नहीं शुद्ध नहीं ये प्रयत्न करवा छता पण आत्मा ने जाणी शकता नहीं भगवान ने कहूं अंतर्गत शुद्ध करो एक बहुज महत्वनी वस्तु छे त्यां कर्मनो उपयोग छे व्यवहारनो उपयोग छे प्रवृत्तिनो उपयोग छे ज्ञान योगेन सांख्यानाम कर्म योगेन योगिनाम आम प्रवृत्ति के कर्म उपयोग से अंतःकरण ने संस्कृत करवा पशी से ज्ञान ज्ञान एटले शास्त्र श्रवण मनन निध्यासन आत्मवारे द्रष्टव्य श्रोतव्य मंतव्य निध्यासितव्य तो ये पशी बीजो स्तर था तो बीजो पगथिय था बीजो तबक्को था ज्ञानी साधना तरह तबक है अंतःकरण शुद्धि साधना जिन्हें कर्मयोग कहो तबक्को ज्ञानी साधना श्रसना श्रवण मनन निध्यासन रूपी साधना वड़े जिन्हें विचार कहो शास्त्र में
आत्मविचार ये विचार क्या रूप ले जे श्रवण मनन अने ध्यान वेदांता से विचारेण जायते ज्ञानोत्तमम वेदांत जे वेदांत महावाक्य से है ना अर्सनो विचार करवा से उत्तम ज्ञान जन्मे तो महावाक्य ना विचार ની પ્રક્રિયા કઈ છે શ્રવણ મનન નિધ્યાસના પર આ મહાવાક્યનું તાત્પર્ય શું છે એનો નિર્ણય કોઈ પ્રકારના સંશય હોય તો એને દૂર કરવા અને પછી એ જે મહાવાક્યના તાત્પર્ય નિર્ણય થયો એને પોતાનું તાત્પર્ય બનાવવું નિધ્યાસન તો શાસ્ત્ર કહે છે કે એ પ્રકારે શ્રવણ મનન નિધ્યાસન जो आत्मज्ञान साधन से आत्मा वाले दृष्टव्य है आत्मा ने दर्शन करो ये तो आत्मा दर्शन वाला साधन से ये मारे पर संन्यास जरूरी है तो इच्छा नहीं है इसका जरूरी ना कि इच्छा नहीं है आ ग्रंथ में शास्त्र ग्रंथकार कहते हैं कि संन्यास 100% आवश्यक छे वो नहीं कहीं प्रश्न था कि स्वामी जी संन्यास सीधा वगैरह ज्ञान था कि तो था बोले बन गए પછી જ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત કરવા સંન્યાસ જોઈએ ખરો જ્ઞાન થઈ શકે અહીં જ કહે છે આપણે ગયા જોઈ લોણ જોઈ પણ લઈશું કે મનુષ્ય પોતાના વ્યવહારમાં લાગેલો હોય છતાં પણ આંતરિક રીતે સંન્યાસી હોઈ શકે ટૂંકમાં વ્યવહાર કરતા કરતી વખતે પણ આપણે અસંગ હોઈ શકીએ આપણે રાગ દ્વેષ વગર વ્યવહાર કરી શકીએ આપણે આંતરિક રીતે સંન્યાસી હોઈ શકીએ અને એ પ્રકારનો સંન્યાસ પ્રાપ્ત થયો તો આપણે જ્ઞાનની સાધના કરી શકીએ જ્ઞાન પ્રાપ્ત કરી શકીએ એ વાત આચાર્ય કરેલી છે તમે એકદમ વેદાન વચનેન બ્રાહ્મણા વિવિધિષંતિ યજ્ઞેન દાનેન તપસા અનાશકેન તો વેદ અનુવચનથી યજ્ઞથી દાનથી તપશ્ચર્યાથી આ બ્રાહ્મણ અર્થાત સાધકો શાસ્ત્ર એટલે આત્માને જાણવાની ઈચ્છા કરે છે અને તેથી કર્મયોગથી આ જાણવાની ઈચ્છા જન્મે અને જ્ઞાન પણ જન્મે એવો પણ અભિપ્રાય છે છતાંય પણ આપણા મનને નિરાશ કોઈ પ્રકારની બીજું રોકાણ ના હોય બીજા બધા રોકાણથી મન મુક્ત હોય તો આ વિચારની શ્રવણ વગેરે સરળતા તો રહે એમાં શંકા નથી એટલા માટે શાસ્ત્રના વિચાર માટે જ્ઞાનની સાધના માટે એટલે કે શાસ્ત્રનું શ્રવણ મનન નિધ્યાસન એમાં જ રત રહેવા માટે પણ સંન્યાસનું વિધાન કરવામાં આવ્યું છે એને વિવિધિષા સંન્યાસ કહેવામાં આવ્યો વિવિધિષા વેદતમ ઈચ્છા વિવિધિષા એટલે કે જાણવાની ઈચ્છાને વિવિધિષા કહેવાય તો જાણ તો જ્ઞાન પ્રાપ્ત કરવાની ઈચ્છાને પૂરી કરવા માટે લેવામાં આવેલા સંન્યાસને વિવિધિષા સંન્યાસ કહેવામાં આવે એ વિવિધિષા સંન્યાસી માટે કેટલાક નિયમો કહેલા છે વિવિધિષા સંન્યાસી માટે કેટલાક નિયમો કહેલા છે કે શાસ્ત્રનું શ્રવણ કરવું જોઈએ એને ઓમકારનો જપ કરવો જોઈએ કે એને પછી આરણ્યકનું પઠન કરવું જોઈએ વગેરે અને છેલ્લા બીજું છે વિદ્વત સંન્યાસ જ્ઞાન પ્રાપ્ત થયું તો ગુરુ મુખે શાસ્ત્રનું શ્રવણ વગેરે કરવાને કારણે જ્ઞાન પ્રાપ્ત થયું હવે કઈ જરૂરી ખરું તો કે હજી પણ કઈ જરૂરી છે તો આ ગ્રંથકારના કહેવા પ્રમાણે હજી જરૂર છે વિદ્વત સંન્યાસ શેના માટે જીવન મુક્તિ પ્રાપ્ત કરવા માટે એટલે કહે છે કે આ ગ્રંથમાં કહે છે કે જીવન મુક્તિ માટેના આ ત્રણ સાધનો છે તત્વજ્ઞાન વાસનાક્ષય અને મનોનાશ કે તત્વજ્ઞાન મનોનાશ વાસનાક્ષય તત્વજ્ઞાન તો થવું જોઈએ જોડે જોડે બધી અશુભ વાસનાઓનો ક્ષય થવો જોઈએ વાસના એટલે એની જાતે ઉઠનારી વૃત્તિઓ આપણામાં ઘણી વાર બધી જાત જાતની વૃત્તિઓ ઉઠતી હોય છે અને આપણને ક્યારેક લાગે કે મારામાં આવો ખરાબ વિચાર જન્મ્યો આવો વિકાર જન્મ્યો
જીવન આપણે કશું કર્યું નથી. એનો અર્થ કે એ પ્રકારના વિચારો ના કે વૃત્તિઓનો સંસ્કાર આપણામાં રહેલા છે પૂર્વથી, એને વાસના કહેવામાં આવે. વૃત્તિની સૂક્ષ્મ અવસ્થાને વાસના કહેવામાં આવે. એ બધી અજ્ઞાત મનમાં એ બધી વાસનાઓ હોય તો અવ્યક્ત મનમાં, અજ્ઞાત મનમાં, સબકોન્શિયસ, અનકોન્શિયસ, જ્યાં સુધી એ બધી વસ્તુ હોય ત્યાં સુધી પછી ક્યાંક ક્યારેક બહાર નીકળે ખરે અને આપણને આપણી આપણા નિષ્ઠામાંથી વિચલિત કરી નાખે. એટલે જ્ઞાન નિષ્ઠામાંથી વિચલિત કરનારા જે પરિબળો છે એ બે પરિબળ કઈ, તો વાસના. વાસના એટલે સૂક્ષ્મ સંસ્કારો, પૂર્વના જન્મમાં કર્મોથી પ્રાપ્ત કરેલા સંસ્કારો, અમુક પ્રકારના વર્ણો, અમુક પ્રકારની વૃત્તિઓ, એ અંદર રહેલી બધી વાસનાઓનો પણ ક્ષય થઈ જવો જોઈએ. અને મનોનાશ, એ બધી એ જે અશુભ વૃત્તિઓ છે, અશુભ વાસનાઓ છે, એ જે પ્રકારની વૃત્તિ જન્માવાનું માન કહેવાય, એટલે એની સૂક્ષ્મ અવસ્થાને વાસના કહેવાય અને સ્થૂળ અવસ્થાને વૃત્તિ કહેવાય. એટલે ખરેખર બે જુદી વસ્તુઓ નથી, કારણને કાર્ય અવસ્થા છે. એટલે વાસનાનો ક્ષય થાય એટલે મનોનાશ થાય. મનોનાશ એટલે જ્ઞાનની નિષ્ઠામાં અવરોધ રૂપ થાય વૃત્તિઓનો નાશ. એવું છે ને કે જ્ઞાન નિષ્ઠામાં એવું નથી કે માણસના મનમાં વિચાર જ ના આવે, એવું નથી. પણ જે બધી વિચારધારાની પાસે હું બ્રહ્મ છું, હું બ્રહ્મ છું, એ પ્રકારનું જ્ઞાન જે છે, એ જે વિચારનો પાયો છે, એ વિચારો કોઈ જ્ઞાનમાં વિક્ષેપ કરનાર નથી. હું બ્રહ્મ છું, સર્વ બ્રહ્મ છે, તો એ પ્રકારના જ્ઞાનથી વ્યવહાર થતો હોય, એ વ્યવહાર જ્ઞાનનો વિરોધી નથી. પણ મારા હું કોઈક એવો સંસ્કાર જાગ્રત થાય, આ જગત જુદું, હું જુદો, હું દેહ છું, એ બીજા તો સંસ્કાર જાગ્રત થઈ જાય તો મારામાં એક મર્યાદિત પણ એ લાગણી જન્મે, તું જગત કરતા જુદો, એવો એક એવી જાતનો ભેદભાવ જાગ્રત થાય, તો એ ભેદભાવ જે છે એ જ્ઞાનનો વિરોધી છે. એટલે અદ્વૈતને અનુરૂપ જે વ્યવહાર વિચાર છે એ જ્ઞાનનો વિરોધી નથી, તેથી જ્ઞાન નિષ્ઠામાં અવરોધરૂપ નહીં, માણસ જીવંત રહી ના શકે. પણ આપણી જે ભૂતકાળની વૃત્તિઓ આપણામાં ભેદભાવ જન્માવે, દેહમાં અહમ બુદ્ધિ જન્માવે, હું દુનિયા કરતા જુદો છું એ પ્રકારનું છે, એ પ્રકારનો ભેદભાવ જન્માવે, અહંકાર મમકાર જન્માવે, આ વસ્તુ છે એ જ્ઞાન નિષ્ઠામાં અવરોધરૂપ છે. તેથી જ્ઞાન જીવન મુક્તિ એટલે જ્ઞાનમાં નિષ્ઠા પ્રાપ્ત કરવી, અને એ નિષ્ઠા માટે એ નિષ્ઠામાં જે અવરોધો છે, જે અવરોધો આપણે ઉત્પન્ન કરેલા નથી, જે અવરોધો આપણે લઈને આવ્યા છે અજ્ઞાનને કારણે, દેહાત બુદ્ધિમાંથી અહંકાર મમકાર રાગ દ્વેષ વગેરે જે સૂક્ષ્મ માત્રામાં રહી ગયા છે, સ્થૂળ માત્રામાં નહીં, એ સ્થૂળ માત્રામાં તો જ્ઞાન ના જન્મે, અત્યંત સૂક્ષ્મ માત્રામાં રહી ગયા હોય, એનું પણ નિવારણ કરવું જોઈએ. એટલે વાસનાક્ષ મનોનાશ, એટલે વાસના એટલે સૂક્ષ્મ કારણ અવસ્થા, મન એટલે વૃત્તિ કાર્ય અવસ્થા, એટલા માટે એને સાધન કહેવામાં આવે કે વાસનાક્ષ અને મનોનાશ. ટૂંકમાં જ્ઞાન નિષ્ઠામાં અવરોધરૂપ જે કઈ આવા જાતની વૃત્તિઓ કે વલણો છે એને આપણે દૂર કરવો જોઈએ પ્રયત્નપૂર્વક. યોગનો અભ્યાસ એને માટેનું સાધન કહેવામાં આવશે. રાતે તત્વજ્ઞાન, વાસનાક્ષય, મનોનાશ, એટલે એક મનોનાશનું પ્રકરણ, એક વાસનાક્ષયનું પ્રકરણ, એક મનોનાશનું પ્રકરણ, છેવટે વિદ્વત સંન્યાસ કહો કે જીવન મુક્તિનું પ્રકરણ, અને વચ્ચે આ એક સ્વરૂપ સિદ્ધિ એનું એક નાનું પ્રકરણ પણ છે. આવા પાંચ પ્રકરણ કહેવામાં આવ્યા. તો પહેલો જ અધ્યાય કે પ્રકરણ છે મુખ્યત્વે આ સંન્યાસનું નિરૂપણ છે.
જીવન મુક્તિનું પ્રમાણ આપણે પહેલા ગ્રંથકાર એને પરિશિષ્ટમાં લેવામાં આવ્યું છે. આ ગુજરાતી ચોપડીની અંદર એને પરિશિષ્ટમાં લેવામાં આવ્યું છે. એટલે 206માં પાના પર છે. ગુજરાતી આ સસ્તું સાહિત્યનું પુસ્તક છે. છેક 206માં પાને છે જીવન મુક્તિનું પ્રમાણ. જેની પાસે સંસ્કૃત ચોપડી છે, સંસ્કૃત ચોપડી ખોલજો. તો આપણી પાસે એવું પુસ્તક હોત જેમાં સંસ્કૃત પણ હોત ને ગુજરાતી પણ હોત તો સારું થઈ ગયો. ખરેખર તો આ બધા આવવાનું કે ભાષાંતર કરવા જવું નહીં, કોપી કરવા જેવી. ચાલો ભક્ષે વિવિધાન્યાસમ વિદ્વન્યાસમ જ ભેદત હેતુ વિદેહ મુક્તેશ્ચ જીવન મુક્તેશ્ચ તૌ ક્રમાત્. ગ્રંથકાર કહે છે કે આ ગ્રંથમાં હું વિવિધિશા સંન્યાસ અને વિદવત સંન્યાસ હવે એનું નિરૂપણ કરી દઈશ. વિવિધિશા સંન્યાસ વિદેહ મુક્તનો હેતુ છે, ક્રમ મુક્તનો હેતુ છે, અને વિદવત સંન્યાસ છે જીવન મુક્તનો હેતુ છે. ટૂંકમાં માણસે વિવિધિશા સંન્યાસ લીધો હોય અને શાસ્ત્રો શ્રવણ કરે, જ્ઞાનની સાધના કરતો હોય અને એની જ્ઞાન નિષ્ઠા પ્રાપ્ત ન થઈ હોય તો બ્રહ્મલોકમાં ક્રમે કરે મુક્તિ પ્રાપ્ત કરે, એ વિવિધિશા સંન્યાસ નું ફળ થયું. અને વિદેહ મુક્તિ કહેવાય દેહ માંથી દેહ છોડ્યા પછી ની મુક્તિ, એટલે વિદવત સંન્યાસ જે જીવન મુક્તિ નું સાધન છે. સંન્યાસ હેતુ વૈરાગ્યમ. એટલે સંન્યાસ માટે મુખ્ય જરૂરિયાત કઈ છે? તો કે વૈરાગ્ય. વિરક્તિ દ્વિધા પ્રોક્તા. આ વૈરાગ્યમાં બે પ્રકાર કહેવામાં આવે, તીવ્ર તીવ્રતરા છે, તીવ્ર વૈરાગ્ય, તીવ્રતર વૈરાગ્ય. મંદ વૈરાગ્ય ચારે દિશા સંન્યાસ માટે. મંદ વૈરાગ્ય કયો? સ્મશાન વૈરાગ્ય. જીવનમાં કઈક પ્રસંગો બન્યા અને બસ આપણું મન ઉઠી રસ ઉડી ગયો. એટલે કોઈ પ્રસંગને કારણે બનેલો આવેલો વૈરાગ્ય છે, પ્રસંગની અસર જતા જતો રહેવાનો, એટલે એને મંદ વૈરાગ્ય કહેવામાં આવ્યો. પણ વિવેકમાં જન્મેલો તીવ્ર વૈરાગ્ય અને પછી સમાધિ સત્ક સંપત્તિ દ્વારા પ્રાપ્ત તીવ્રતર વૈરાગ્ય. આ તીવ્ર તીવ્રતર વૈરાગ્ય, વૈરાગ્યની બે કક્ષાઓ કહેવામાં આવી. તો તીવ્ર વૈરાગ્ય હોય તો માણસે કુટીચક બનવું જોઈએ, એટલે ખૂટિયામાં રહેવું જોઈએ. તીવ્રતર વૈરાગ્ય હોય ત્યારે બહુદક કુટીચક, એટલે જે સંન્યાસી કુટિયામાં રહેતો હોય, ભિક્ષા માંગે લાવે અને કુટિયામાં રહીને બ્રહ્મ ધ્યાન કરે. બહુદક એટલે જે કોઈ સ્થળે ના રહેતો હોય, પરિભ્રાજક હોય, બહુદક. હંસ સંન્યાસી ત્રીજો કુટીચક બહુદક હંસ પરમહંસ. હંસ સંન્યાસી કે જે હંસની માફક સાત લોકમાં ઓળે, બ્રહ્મલોકની પ્રાપ્તિ કરે. અને પરમહંસ સંન્યાસી છે એ જીવન મુક્તિ માટેનો અધિકારી છે, એવું કહેવામાં આવ્યું. એટલે કે પુત્રદાર વગેરે આપણને સંસારની વસ્તુ માટે કોઈ કારણસર આપણને અભાવ જન્મ્યો હોય એને મંદ વૈરાગ્ય કહેવામાં આવ્યો. એ મંદ વૈરાગ્ય કોઈ પણ સંન્યાસનું કારણ નથી, માટે મંદ વૈરાગ્યથી સંન્યાસ ન લેવો જોઈએ. જ્યારે અસ્મિન જન્મની મા ભૂત, આ જન્મમાં પુત્ર પત્ની કશું જ ના જોઈએ, એ વિવેકથી જન્મેલો જે આ વૈરાગ્ય છે એને તીવ્ર વૈરાગ્ય કહેવામાં આવે. જ્યારે મને આ પુત્ર પરિવાર તો જવા દો પણ મને કોઈ જન્મ જ ના જોઈએ. પુનરાવૃત્તિ સહિત લોકો, આ સમગ્ર લોક આ જગતમાં પુનરાવૃત્તિ, બ્રહ્મલોક સહિત બધું જે પુનરાવર્તને અધીન છે, એ બ્રહ્મલોક સુધી કશું જ મને ના જોઈએ. એટલે મને પુત્ર પરિવાર ના જોઈએ, એ પ્રકારનો વૈરાગ્ય છે, તીવ્ર વૈરાગ્ય છે. તો બ્રહ્મલોક પણ ના જોઈએ, જે કઈ વસ્તુથી મારે ફરી જન્મ લેવો પડે એ મને જોઈએ કે નહીં, બ્રહ્મલોક સુધીના સુખ ના જોઈએ, એ વૈરાગ્યને તીવ્રતર વૈરાગ્ય કહેવામાં આવે.
जिज्ञासु ज्ञानवान सेदि परहंसो द्विधा मतः। तो चार प्रकार ना संन्यास क्या मावला कुटीचक बहुदक हंस परमहंस। अब परमहंस संन्यास की बात करे से के परमहंस संन्यास जैसे जेमा कोई प्रकार ना नीति नियम होता नहीं अर्थात बधा प्रकार ना विधि निषेध दी पर बे प्रकार बे परम बे प्रकार से एक विविदिशा संन्यास ने बीजो विद्वत संन्यास। प्राहुरु ज्ञानाय जिज्ञासो न्यासं वाजस्नेह टुकमा बृहदारण्यक उपनिषद मां वो स्पष्ट कहम आयु छे के माणस ने ज्ञान माटेनी तीव्र इच्छा जन्मे तो पण एने संन्यास लेवो जोईए। प्रव्राजनो लोकमेतम इच्छन्द प्रव्रजन्ति एतमेव प्रव्राजनो लोकमिच्छन्द प्रव्रजन्ति। इको आत्मज्ञान आत्मलोक ग्रंथकार कहे के बे प्रकार लोक छे आत्मलोक अनात्मलोक। जीवन में बे प्रकार सिद्धि से आत्मलोक अनात्मलोक। तो अनात्मलोक कहो आत्मा सिवाय जे कहे छे अनात्मलोक। दुनिया में त्रण लोक छे भूहु भुवः सुवः मर्त्यलोक पितृलोक स्वर्गलोक आ बधो अनात्मलोक छे। માટે અલગ છે અને હું જે છું એ આત્મલોક છે। જે લોકોને આત્મલોક જોઈએ છે અનાત્મલોક ખૂબ પ્રલોભન ઉત્પન્ન કરનાર છે બધા પ્રલોભન જે મુક્ત છે જે લોકોને આત્મલોક જ જોઈએ છે। અથવા ત્રયો વાવલોકા मनुष्य लोक पितृलोक देवलोक त्रण लोक से मनुष्य लोक पितृलोक देवलोक तो भूहु भुवः सुवः। यो हवै अस्मान् लोकात् स्वं लोकम् अदृष्ट्वा प्रैति सैनम् अविदितः न भुनक्ति। कैसी के आत्मलोक ने जाने वगैरह जे जाए आत्मा ने जाने वगैरह जे आ देह में विदाय जाए इन्हे आत्मा नु रक्षण करतो नहीं। आत्मा रक्षण क्या करे आत्मा ने जाने हो जाए वस्तु छे तो रक्षण ना करे। आ भगवान हो अपना आत्मा चाहिए ही बैठेलो क्या दूर नहीं तो कशु करतो नहीं बचाव तो नहीं क्यारे बचावे एने जाणीए तो बचावे। आत्मा एवो छे के एने जाणीए तो आप रक्षण करे न जाणे तो रक्षण ना करे। सहदेव जेवो छे पूछो तो जवाब आपे बाकी बधुं जाणे तो के कहे नहीं तो आत्मा साक्षी छे। आपणे बधाए सुख दुख नो उजाळनार छे आ छतां अनुमंता આપણે કશું ખરાબ કામ કરીએ તો વાંધો લેતો નથી હવે કેવું તું પહેલેથી સાક્ષી છું તું કેતો નથી। એ આત્મા ક્યારે રક્ષણ કરે એને જાણે હોય ત્યારે અદૃષ્ટવા પ્રયતી સૈનમ અવિદિતા ન મુનક્તિ। અજ્ઞાત આત્મા જે છે એ રક્ષણ કરતો નથી। આત્માને લોક ઉપાસિત એટલે કહે છે કે આત્મલોકની ઉપાસના કરવી જોઈએ આરાધના કરવી જોઈએ। સે આત્માને લોક ઉપાસતે નસ્ય કર્મ ક્ષીયતે। તો આત્મલોકની ઉપાસના કરીએ આત્મલોકની તો એ સાધના કે ઉપાસનાનું કર્મ ક્ષીણ થતું નથી। બાકી બીજા બધાની ઉપાસના કરો સ્વર્ગની ઉપાસના કરો એ બધું કર્મ આવીને ક્ષીણ થઈ જાય છે એટલે આત્માની ઉપાસનાનું કર્મ ક્ષીણ એમ કહીને કહ્યું કે આત્મલોક છે એની ઈચ્છનારા છે એ લોકો વિવિધિશા સંન્યાસ લે। ટૂંકમાં જે આપણો ધ્યેય આપણે જીવનનું જે ધ્યેય હોય ને એ ધ્યેયને અનુરૂપ સાધન આપણે અપનાવવું જોઈએ। અનાત્મલોક ધ્યેય હોય તો એની પ્રાપ્તિનું સાધન અપનાવવું જોઈએ। આત્મલોક ધ્યેય હોય તો જ્ઞાનની પ્રાપ્તિનું સાધન છે
અને જ્ઞાન મળે તો પછી આપણે વિવિધ દિશા સંન્યાસ અપનાવવો જોઈએ. ઇહ જન્મની જન્માંતરે વા સમ્યક અનુષ્ઠિતૈહી વેદાનુવચનાદિભિ ઉત્પન્નયા વિવિધશયા સંપાદિતત્વાત્ એમ વિદિશા સંન્યાસ અભિધીયતે. સંન્યાસ ને વિવિધશા સંન્યાસ કહેવામાં આવ્યો. તો ઘણી વાર તો આપણે જોઈએ છીએ કે બાળપણથી જ લોકોને એવા જ્ઞાનની ઈચ્છાના સંસ્કાર હોય છે. શંકરાચાર્ય મને એટલું ટુકડાવતા ત્યાંથી કે મારે સંન્યાસ જ લેવો છે. 5 વર્ષની ઉંમરથી માને કે મારે સંન્યાસી બનવું છે. 8 વર્ષે સંન્યાસી બન્યા પેલી માને કહે બગીન એને કે બગીન. પેલું બાળક છે ને માને હંમેશા કયા કરે પજવ્યા જ કરે. ચોકલેટ જે જોયું તું પજવ્યા કરે. તેમ શંકરાચાર્યજી બાળપણથી માને પજવ્યા જ કરે. પજવ્યા કરે એટલે મારે સંન્યાસી બનવું છે કે માં ના કે કરે આ કયા જ કરે. આવું કેવું પડે ને બાળકને પણ કઈ વસ્તુ સ્પર્શી જાય છે. કેટલાક બાળકોને બસ શંકર ભગવાન સ્પર્શી જ જાય. કેટલાક હનુમાનજી સ્પર્શી જાય. કેટલાક ગણેશજી સ્પર્શી જાય. બસ એનું જ કર કરે. હું જોયું છે કેટલાકને બીજું સ્પર્શે કેટલાક રમતમાં સ્પર્શે. દરેકને જુદી વસ્તુ સ્પર્શતી હોય છે. તેમાં બાળક શંકરાચાર્યના સંન્યાસમાં સ્પર્શી જ ગઈ. બસ મારે આ જ જોયે કઈક સૂઝ હશે ત્યારે સ્પર્શે ક્યારે કઈક અંદર સૂઝ લઈને આવ્યો હોય બાળક ત્યારે પૂર્વ જન્મની કઈક સૂઝ લઈને આવ્યો ત્યારે જ અહીંયા વસ્તુ સ્પર્શે આપણે. એ જન્મની જન્માંતરે વા આ જન્મમાં પૂર્વજન્મમાં ઘણા સારા કર્મ કર્યા હોય યજ્ઞ દાન તપશ્ચર્યા વેદ અધ્યયન બધું કર્યું હોય એને કારણે જન્મ્યા ત્યારથી જ આ જ્ઞાનમાં ઈચ્છા લઈને જન્મ્યા હોય અથવા તો ટૂંક સમયમાં ઈચ્છા જાગૃત થઈ જાય ઈચ્છાને પૂરી કરવા લીધેલા સંન્યાસને વિવિધ દિશા સંન્યાસ કહે છે. એમાં કહેવામાં આવ્યું એ વિવિધ દિશા સંન્યાસ 2 પ્રકારનો છે. તમે સંન્યાસનો આકાર લો સ્વરૂપથી સંન્યાસ લો એટલે કે તમે બધી વસ્તુ ત્યાગ કરીને અથવા તો ઘરમાં બેસીને પણ વિવિધ દિશા સંન્યાસી હોઈ શકો. કહેવામાં આવ્યું સંન્યાસો દ્વિવિધ હે જન્મ આપાદક કામ્ય કર્માની ત્યાગમ ત્યાગ માત્રાત્મક. માણસ ઘરમાં રહે એને સંન્યાસી કહે ને કહેવાય. કામ્યાનામ કર્મણામ્યાસમ સંન્યાસમ કવયો વિદુહ. માત્ર કામ્ય કર્મનો ત્યાગ કરવો એ પ્રકારનો સંન્યાસ બધા લઈ શકે છે. લેવો જ જોઈએ. બાકી વેદાંતનો કોઈ અર્થ પણ ના છે. આપણે ગૃહસ્થ આશ્રમમાં છીએ માટે આપણે સંન્યાસની ચિંતા ના કરવી નથી. ગૃહસ્થ આશ્રમમાં રહીને પણ આ પ્રકારનો સંન્યાસ હોવો જોઈએ. કેવો સંન્યાસ? કામ્ય કર્મનો ત્યાગ. કોઈ વ્યક્તિગત કામનાઓ નથી. કોઈ વ્યક્તિગત એજન્ડા સ્વામી ભાષણ નથી. વ્યક્તિગત રીતે મારે કશું સિદ્ધ કરવું નથી. મને યશ મળે કીર્તિ મળે સન્માન મળે સફળતા મળે સ્વર્ગ મળે કશું મળે એ કોઈ પ્રકારની વ્યક્તિગત ઈચ્છાની પ્રેરણા કર્મ થતા નથી. મનમાં ઈચ્છા એવી જન્મે ને તો પણ ઈચ્છા આપણે પ્રોત્સાહન ના આપે ઈચ્છાને સમર્થન ના આપે. જે કર્મ થતું હોય એ વ્યક્તિગત ઈચ્છાને પોષવા માટે નહીં, જે કર્મ થતું હોય તે ઈશ્વરની ઈચ્છાને પોષવા માટે થતું હોય. આવી રીતે જો ગૃહસ્થાશ્રમ પણ આવો સંન્યાસ તો લઈ શકાય. ટૂંકમાં વેદાંતનું શ્રવણ કર્યા પછી વ્યક્તિગત કામનાની પૂર્તિનું કોઈ કારણ છે જ નહીં. ધેર ઇઝ નો જસ્ટિફિકેશન. વેદાંતનું શ્રવણ કર્યું આપણો વિવેક જન્મ્યો તો આટલો વૈરાગ્ય તો જન્મવો જ જોઈએ. સ્વામીજી હું હવે હજી વ્યવહારનો ત્યાગ કરી શકું એમ નથી. મારી આ જવાબદારી સમજી શકાય છે કે માણસને સંન્યાસ આકારથી સંન્યાસ લેવા માટે અનુકૂળતા ન હોય સમજાયું છે. હજી મા બાપ આપણા હોય આ હોય તો ઘણી વસ્તુ હોય આપણે એને કારણે છોડી ના શકીએ. મારામાં જવાબદારી છે છતાં પણ
पर्सनल एम्बिशन व्यक्तिगत महत्वाकांक्षा कहवा एने अध्यात्म ने कशु लागत वड़ात स्पिरिचुअलिटी एंड एम्बिशन हेव नथिंग टू डू विद ईच अदर એટલે પહેલી વસ્તુ છોડવાની એમ્બિશન મહત્વાકાંક્ષા એ વ્યક્તિગત મહત્વાકાંક્ષા અને વ્યક્તિગત મહત્વાકાંક્ષાથી પ્રેરાયેલું કર્મ એનો ત્યાગ તો હોવો જ જોઈએ આ બધી વાસના છે આ વ્યક્તિગત મહત્વાકાંક્ષા એ વાસના જ છે એ વાસનાને ઓળખવી જોઈએ અને મનમાં જે વૃત્તિઓ જન્મે એની આપણે ઓળખી કાજો આ મહત્વા મારી વ્યક્તિગત મહત્વાકાંક્ષા इसमें पर्सनल एजेंडा जन्मे परंतु जो एने पाछो पोषवा माटे कर्म करी तो ये वस्तु पोषावानी छे टूंकमां आपणे आ पर्सनल एजेंडा व्यक्तिगत महत्वाकांक्षानुं पोषण तो ना थवुं जोईए ए थाय तो आ वेदांतने साथे कशो संबंध ज नथी एटले काम्य कर्म કામ્ય કર્મ એટલે અહંકારને પોષવાની ઈચ્છાથી કરવામાં આવેલું કર્મ અહંકારને શું જોઈએ સન્માન જોઈએ માન પ્રતિષ્ઠા સફળતા આ બધા અહંકારની જરૂરિયાત સફળતા કહો પ્રતિષ્ઠા કહો યશ કહો સન્માન કહો સંપત્તિ કહો સત્તા કહો મહત્વ કહો આ બધી અહંકારની જરૂરિયાતો છે એ અહંકારની જરૂરિયાતો પોષવા જે કર્મ થાય એનું નામ કામ્ય કર્મ ખાવા પીવાની બધી ઈચ્છાઓ પણ હોય ઇન્દ્રિયના ભોગની એને પણ કામ્ય કર્મ કહેવાય પણ ક્યાં તો આપણી પ્રકારની કોઈ ઇન્દ્રિય ની ઝંખનાને સંતોષવાની ઈચ્છાથી થયેલું કર્મ કે પછી અહંકાર ને સંતોષવાની ઈચ્છા થયેલો કર્મ આ કહેવાય છે કામ્ય કર્મ એટલે કહ્યું જન્મ આપાદક એ જન્મ પ્રાપ્ત કરાવનારું છે આ બધા કામ્ય કારણ કે આ જમાનામાં નહીં મળે સફાતો પછી બીજો જન્મ લેવો પડશે પાછો એ બધી વ્યક્તિગત અભિલાષાઓ રાખી હશે જે આ જન્મ પૂરી નહીં થઈ હોય તો એ કરવા પાસે નવો જન્મ લેવો પડશે જન્મ આપાદક કામ્ય કર્મ આની આદિમાં કામ્ય કર્મ નિષિદ્ધ કર્મ તો ના જ કામ્ય પણ નહીં નિષિદ્ધ પણ નહીં કામ્ય કર્મ આદિ ત્યાગ માત્ર આત્મક બસ આટલો ત્યાગ કર્યો કર્મ કરે છે પણ કામ્ય કર્મનો ત્યાગ કર્યો એને ભગવાને સંન્યાસી કર્યો કામ્ય નામ કર્મ નામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ ભગવાન એ પ્રકારનો સંન્યાસ લઈને સ્વીકાર્યો છે વિદ્યારણ્ય સ્વામી પ્રેષ ઉચ્ચારણપૂર્વક દંડ ધારણાદિ આશ્રમ ઉપસ્થિતિને બીજો દંડ ધારણ આશ્રમ સંન્યાસ આશ્રમ એ સંન્યાસનો જીવન રીતિ એ બીજા પ્રકારનો સંન્યાસ અસ્મિં સત્યાગે સ્ત્રીઓ બી અધિક્રિયંતે આ પ્રકારનો સંન્યાસ છે ને જે કયો કામ્યનામ કર્મણામ ન્યાસમ કામ્ય કર્મણો ન્યાસ એટલે આશ્રમ સ્વરૂપ છે નહીં પણ માનસિક રીતે સ્ત્રીઓ બી અધિક્રિયંતે ભિક્ષુકી ધ્યાન સ્ત્રીણા બી પ્રાગ વિવાહ અથવા વૈધવ્યાદ ઉર્ધ્વમ સંન્યાસ અધિકાર વિવાહ પહેલા કે વૈધવ્ય પછી સ્ત્રીનો પણ પેલો સંન્યાસમાં અધિકાર છે તેને ભિક્ષાચર્ય મોક્ષ શાસ્ત્ર શ્રવણ એકાંત આત્મ ધ્યાન તાભી કર્તવ્ય ભલે કદાચ સંન્યાસના વસ્ત્રો ના પહેર્યા તો બહુ જ રૂઢિચુસ્ત વાત કરી રહ્યા છે અત્યારે પ્રશ્ન નથી પણ આ તો રૂઢિચુસ્ત જે આચાર્યો છે એમના અભિપ્રાય પ્રમાણે પણ સ્ત્રી વિવાહ પહેલા કે વૈધવ્ય પછી આ પ્રકારનો સંન્યાસ એટલે આપણે ત્યાં વિધવા સ્ત્રીની આ પ્રકારની જ અપેક્ષા છે વિધવા સ્ત્રી પાસે મારી મચરી પણ ટૂંકમાં વિધવા એટલે સંન્યાસી થઈ ગઈ જે પ્રકારના જીવન એને ઠોકી બેસાડવામાં આવેલું છે આપણા આપણી સંસ્કૃતિમાં કે સમાજમાં એ સંન્યાસનું જ જીવન છે સ્ત્રી માટે સંન્યાસનું જ જીવન વિધવા માટે પછી વિચાર કર્યા ભાગે આ તો જે બાળા છે વિચારીને એ માટે પણ છતાં એ પ્રકારની અપેક્ષા કરે
પણ જે પરિપક્વ ઉંમરે વિધવા થયેલી સ્ત્રીઓ એ તો એ લોકોએ તો ખરેખર એનો વૈધવ્યને ઉજાળેલું છે. ઘણી બધી સ્ત્રીઓ એ સંન્યાસનું જીવન જીવેલી છે. ભિક્ષાચર્ય તો કદાચ ન કરે ભિક્ષાચર્ય, પણ મોક્ષ શાસ્ત્ર શ્રવણમ એકાંતે આત્મ ધ્યાનમ છે તાભી કર્તવ્યમ. કહ્યું છે કે જો સ્ત્રી પણ સંન્યાસી ભિક્ષા લઈ શકે, મોક્ષ શાસ્ત્ર શ્રવણ કરી શકે, ખાલી પુરાણ ની મોક્ષ શાસ્ત્ર શ્રવણ કરી શકે, એકાંત આત્મ ધ્યાન કરી શકે, એટલે સ્ત્રીઓને બ્રહ્મ વિદ્યા નો અધિકાર નથી એ વાત નથી. ત્રિદંડાધિકમ જે ધાર્યમ, આ ત્રિદંડ પણ ધારણ કરી શકે એ મોક્ષ ધર્મેટુમાં આ વિદ્યારણ્ય સ્વામી વ્યક્તિગત અભિપ્રાય છે. હું નથી માનતો કે અમે મહારાજને પૂછીને અભિપ્રાય લખે છે, કેમ મોટા મહારાજને પૂછ્યું નહીં હોય, પણ એમનો પોતાનો અભિપ્રાય છે. એ સોફ્ટ કોર્નર એનો હોય ને અમુક વસ્તુ માણે દરેકને, એ વિદ્યારણ્ય સ્વામીને સ્ત્રીઓ માટે એક અહો કુમળી લાગણી હશે, એટલે એમણે ક્યાંથી પ્રમાણ લાગે એ કે મોક્ષ ધર્મે ચતુર્ધરી ટીકાયામ સુલભાજનક સંવાદ. અરે મહાભારતમાં નીલકંઠ મહારાજ સ્વામીએ જે ચતુર્ધરી ટીકા લખી એમાં સુલભા અને જનકના સંવાદમાં આ બધી વસ્તુઓ કહેવામાં આવી છે, એને પ્રમાણ ગણીને અહીંયા કહે છે. શારીરિક ભાષ્ય છે વાસક નમ ઇત્યાદિ શ્રુયતે દેવતા અધિકરણ ન્યાય ને વિદુરસ્ય અધિકાર પ્રસંગે ને તૃતીય ચતુર્પાદે મૈત્રી વાક્યમ આમનાયતે વગેરે વગેરે. મૈત્રી ગાર્ગી આ બધાના દૃષ્ટાંત લઈને વિદ્યારણ્ય સ્વામી કહે છે કે સ્ત્રીઓને પણ સંન્યાસમાં અધિકાર છે, વિવાહ પહેલા વૈધવ્ય પછી એમ કહેવામાં આવ્યું. ઈનામ ન અમૃતાસ્યામ કેમ તેને કુર્યામ. આ મૈત્રીનું વચન કે જેના વર્ણને અમૃત તો પ્રાપ્ત ન થાય એનાથી મારે શું કરવાનું. બ્રહ્મચારી ગૃહસ્થ વાનપ્રસ્થાનામ, જે બ્રહ્મચર્ય આશ્રમમાં છે, ગૃહસ્થ આશ્રમમાં છે, વાનપ્રસ્થ આશ્રમમાં છે, કેનચિત નિમિત્તેન સંન્યાસાશ્રમ સ્વીકારે પ્રતિબદ્ધે સતી. કોઈ કારણથી સંન્યાસ ન લઈ શકાતો. બ્રહ્મચર્ય ગૃહસ્થ વાનપ્રસ્થ અવસ્થામાં કોઈ કારણસર સંન્યાસ ન લઈ શકાતો. સ્વાશ્રમ ધર્મેષ્ટુ અનુષ્ઠીયમાનેષુ અપી, તો પોતપોતાના આશ્રમ ધર્મ બ્રહ્મચર્ય ગૃહસ્થ વાનપ્રસ્થ એ પોતાના આશ્રમ ધર્મ અનુષ્ઠાન કરતા કરતા પણ વેદનાર્થો માનસ કર્માદિ ત્યાગ ન વિરુદ્ધ્યતે, છતાં મનમાં તો કર્મ ત્યાગ કરી શકાય, રાગ દ્વેષનો ત્યાગ કરી શકાય, કર્મના અભિમાનનો ત્યાગ કરી શકાય, કામનાનો ત્યાગ કરી શકાય, અને જેથી મનમાં જે સંન્યાસ છે એ તો વ્યવહારનો વિરોધી નથી. એટલે કે મનુષ્ય આ બ્રહ્મચર્ય ગૃહસ્થ વાનપ્રસ્થ એ આશ્રમમાં હોય ત્યારે પણ મનથી સંન્યાસ લઈ શકે, વેદનાર્થ જ્ઞાન પ્રાપ્તિ માટે એ વિરોધી નથી. શ્રુતિ સ્મૃતિ ઇતિહાસ પુરાણેશુ લોકે જ તાદૃશામ તત્વદામ બહુનામ ઉપલંભા. વેદ સ્વીકારે કે ના સ્વીકારે પુરાણમાં અનેક કથાઓ છે. જીવનમાં અનેક સંતો થઈ ગયા બધા જે ગૃહસ્થ હતા જ ને, આપના કેવા પ્રમાણે જો સંન્યાસ વગર જ્ઞાન થતું તો એને સંન્યાસી કેવા જ પડે ને. સંન્યાસ વગર જ્ઞાન ન થતું તો આ સંતો જે થઈ ગયા એને સંન્યાસી જ કેવા પડે ને. એને તો ગૃહસ્થાશ્રમમાં સંન્યાસી હોય શકે કે વાનપ્રસ્થમાં હોય શકે કે બ્રહ્મચર્યમાં હોય શકે. તાદૃશામ તત્વદામ બહુના ઉપલંભા, એ પ્રકારના તત્વજ્ઞાની મહાપુરુષો ખૂબ બધા પ્રાપ્ત થાય છે, આખી દુનિયામાં પ્રાપ્ત થાય છે, ખાલી હિન્દુસ્તાનમાં જ નહીં બીજે બધે પણ એવા સંતો પ્રાપ્ત થાય છે. અભિમાન ના કહી શકે કે વૈદિક સંસ્કૃતિ માત્ર સંતોને ઉત્પન્ન કરે એવું તો ના કહી શકાય, દુનિયા ઉત્પન્ન કરેલા છે. એટલે આ જ્ઞાન બીજે છે ખરું, જો આ જ્ઞાનથી જ આપણે એને મુક્તિ માનતા હોય તો બીજે થઈ ગયા હોય સંતોને આ જ્ઞાન છે કહેવું પડે. પણ ચાલો, પરંતુ યસ્તુ દંડધા દંડધારૂપ વેદને હેતુ સ, પણ શક્ય હોય તો દંડ ધારણ રૂપી જે સંન્યાસ આશ્રમ છે એ સ્વીકારવું જોઈએ, એમાં કમિટમેન્ટ છે. પણ મોટા સ્વામી છે એ સંન્યાસને ખૂબ આદર કરે છે. ઘણા લોકો ટીકા કરતો હોય કે તમારે સંન્યાસ આવા છે ને તેવા છે ને ફલાણા છે ને ઢીકી, એવું કહેનારા લોકો તો હોય, સંભળાવતા હશે મહારાજને બધું.
ત્યારે સ્વામીજી કે જો ભાઈ એવું કશું નહીં તો આ વ્યક્તિ કમિટમેન્ટ કમિટમેન્ટ એટલે એને આ પ્રકારની પ્રતિજ્ઞા લીધી છે વ્રત તો લીધું ને અમુક પ્રકારનું જીવન જીવવાનું વ્રત તો લીધું એ પ્રકારનું જીવન સ્વીકાર્યું હોવાને કારણે બીજી કશી વસ્તુ તો કઈ ના શકે શક્ય છે કે વ્યક્તિમાં એ સંન્યાસ નું જે રૂપ છે એને પ્રકારના બધા ગુણો ન હોય છતાં પણ સંન્યાસ દીક્ષા લીધી એટલે એક પ્રકારની કમિટમેન્ટ વ્રત તો થઈ ગયું પ્રતિજ્ઞા થઈ ગયું જાહેર તો થઈ ગયું આપણે ઘણી વાર જાહેર કરીને આપણી યોગ્યતા એટલી ન હોય તો કઈ વાંધો નહીં યોગ્યતા મેળવ્યા સિવાય છૂટકો જ નથી આવે બીજું કશું એક કમિટમેન્ટ છે આદર કરવો જોઈએ એટલે સ્વામી ખૂબ આદર કરતા હોય છે અને આવી એ ટીકાઓ વગેરે ચલાવી ના લે કે નહીં એનો આદર થવો જ જોઈએ ઘણા લોકો ત્યાં સુધી કે સંન્યાસ બેઠા એમને કેટલા પૈસા આવે અમારી પાસે તમે આવે ફી લો છો એમને શું ફી આપીશ એવું પણ પૂછે એક પ્રશ્ન પૂછેલો માણસ કે અમે કેમ્પમાં આવીએ 1500 રૂપિયા કે 2000 જે કે આપતા હશે આ લોકો શું આપે છે સ્વામી કોણ છે પ્રશ્ન લખનાર કોણ છે એટલે એને પૈસા હમણાં હમણાં પાછા આપી દીધું અહીં જે આગળ બેઠેલા છે એ લોકોએ કમિટમેન્ટ કરેલી છે એમને પોતાનું જીવન સમર્પિત કરેલું છે એવું કરી જુઓ ભાઈ એની એની કિંમત ખરી કે નહીં મહાન કિંમત માણસ રણ મેદાનમાં ગયો કેસરિયા કરે છે એટલે તારે તલવાર તો ઉચકાતી નથી કઈ વાંધો પણ જઈ તો રહ્યો છે એટલે એને એ પ્રકારની તૈયારી બતાવી છે એ તૈયારી બહુ મોટી વસ્તુ છે તેથી પેલો સંન્યાસ જે ઘરમાં પણ લેવાય આ સંન્યાસ જે સ્વરૂપ લેવાય છે બહુ મહત્વની વસ્તુ છે આ બધી આમ કરીને પહેલા તો આપણા વિદ્યારણ્ય સ્વામીએ આ વિવિધિષા સંન્યાસનું નિરૂપણ કર્યું પછી વિદવત સંન્યાસ નિરૂપણ કર્યું આપણે જયારે જોયું છે સંક્ષેપમાં પછી આપણે બીજા પ્રકરણથી આગળ વધીશું ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते शान्ति शान्तिः शङ्करं शङ्कराचार्यं नारायणम् सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः ॐ शान्ति शान्ति शान्तिः हरिः ॐ श्रीगुरुभ्यो नमः हरिः ॐ